हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું માત્ર 5 જ મિનિટમાં તૈયાર કરી શકો એવા 4 પ્રકારના અલગ અલગ શાક। ફ્રેન્ડ્સ, ઘરમાં કંઈ શાકભાજી ના હોય અને તમારે ઇન્સ્ટન્ટ જો કંઈ શાક બનાવવું હોય ને તો આ શાક તમારા માટે બેસ્ટ રહેશે। તો ચાલો બનાવીએ। શાક નંબર 1। ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। અત્યારે મેં 2 પાવરા એટલે કે 1 ચમચા જેટલું તેલ કડાઈમાં ઉમેરેલું છે। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું। રાઈ જીરું કકડે એટલે હિંગ ઉમેરશું અને એની સાથે 6 થી 7 કળી લસણની આ રીતે મેં ક્રશ કરીને લીધેલી છે એ પણ ઉમેરી દેશું। તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનું। લસણ એકદમ સરસ કકડી ગયું છે। મીડિયમ સાઇઝની ડુંગળી સમારેલી છે એ પણ કડાઈમાં ઉમેરી દેશું। ગેસની ફ્લેમ ધીમી રાખી અને ડુંગળી પણ સરસ સાંતળી લેશું। આ શાકમાં આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે। લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાના। ડુંગળી ઝડપથી સોફ્ટ થઈ જાય એ માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું। થોડી જ વારમાં ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે તો 2 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા છે એ પણ ઉમેરી દેશું। હવે મસાલા કરી લેશું। 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું। મસાલા પણ ડુંગળી ટમેટા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે। થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું જેથી મસાલા એકદમ સરસ સંતળાઈ જાય અને તેલ છૂટું પડી જાય। થોડીવાર પછી જોઈએ તો તમે જોઈ શકો છો કે ડુંગળી ટમેટામાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે। એક વખત મિક્સ કરી લેશું અને ટમેટા પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે। હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેશું। અહીંયા મેં 1 કપ દહીં લીધેલું છે। દહીં થોડું ફેંટી લેશું। દહીંની જગ્યાએ તમે થોડી છાશ પણ ઉમેરી શકો છો, પણ દહીંથી ટેસ્ટ વધારે સરસ આવશે। ફેંટેલું દહીં કડાઈમાં ઉમેરી દેશું અને તરત જ મિક્સ કરી દેશું જેથી દહીં ફાટે નહીં। શાકમાં જ્યારે દહીં ઉમેરો ને ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની। ગ્રેવી થોડી ઠંડી થાય ને પછી દહીં ઉમેરવાનું જેથી દહીં ફાટશે નહીં અને શાકનો પ્રોપર ટેસ્ટ આવશે। થોડીવાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે દહીં ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે। ફ્રેન્ડ્સ, કોઈ પણ શાક બનાવવા એકદમ સહેલા છે, પણ પ્રોપર મેથડ સાથે જો તમે શાક બનાવો ને તો તમારા શાક હોટલ કે રેસ્ટોરન્ટને ટક્કર મારે ને એવા જ ઘરે બને। મસાલા પ્રોપર સંતળાયેલા હશે ને તો જ તમારા શાકનો સરસ સ્વાદ આવશે। જો તમે મસાલા ઉમેરી અને તરત જ શાકમાં પાણી ઉમેરી દેશો ને તો ક્યારેય પણ તમારા શાકનો પ્રોપર ટેસ્ટ નહીં આવે। તમે ગમે એટલા મસાલા ઉમેરેલા હશે તો પણ તમારું શાક ફીકું જ લાગશે। હવે અહીંયા આપણી ગ્રેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે તો અડધા કપ જેટલું પાણી આપણે ગ્રેવી સાથે ઉમેરશું, કારણ કે આગળ આપણે જે સામગ્રી ઉમેરવાની છે ને એ બધી જ ગ્રેવી એબ્ઝોર્બ કરી લેશે, એટલે થોડી ગ્રેવી કરવી જરૂરી છે। એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવી ઝડપથી તૈયાર થઈ જાય। થોડીવાર પછી જોઈએ તો ગ્રેવી એકદમ મસ્ત ઉકળવા માંડી છે। હવે શાકમાં જે સામગ્રી ઉમેરવાની છે એ છે સિંગ ભજીયા। ફ્રેન્ડ્સ, તમે બધા જાણો જ છો કે સિંગ ભજીયા એકદમ ટેસ્ટી હોય છે અને જ્યારે તમે સિંગ ભજીયાનું શાક બનાવશો ને તો ઘરના બધા આંગળા ચાટતા રહી જાય, એટલું સરસ આ શાક બનશે। અને આ સિંગ ભજીયા માત્ર 10 રૂપિયાના પેકેટમાં જ આવે છે। 10 રૂપિયાના પેકેટમાંથી તમે 3 થી 4 વ્યક્તિને સર્વ કરી શકો ને એટલું આ શાક તૈયાર થશે। સિંગ ભજીયા ગ્રેવી સાથે ઉમેરી અને એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું। ગ્રેવી એકદમ પ્રોપર તૈયાર થઈ જાય ને પછી જ સિંગ ભજીયા ઉમેરવાના છે અને સિંગ ભજીયા ઉમેર્યા પછી શાકને વધારે વાર ગેસ પર નથી રાખવાનું। એકાદી મિનિટમાં જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, નહીંતર સિંગ ભજીયા એકદમ સોફ્ટ થઈ જશે અને શાકનો પ્રોપર ટેસ્ટ નહીં આવે। થોડી જ વારમાં બધું જ સરસ મિક્સ થઈ ગયું છે। હવે આ શાકમાં આપણે દહીં અને ટમેટા બંનેનો ઉપયોગ કરેલો છે એટલે 1 ચમચી ખાંડ ઉમેરશું। ખાંડ નાખવી ટોટલ ઓપ્શનલ છે। જો તમને પસંદ હોય તો ખાંડ ઉમેરો, પસંદ ના હોય તો તમે ખાંડ વગર પણ આ શાક બનાવી શકો છો। અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું આપણું નવું સિંગ ભજીયાનું શાક તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, આ શાક તો તૈયાર થઈ ગયું, પણ શાક બનાવવામાં અમુક બાબત ધ્યાનમાં રાખવાની છે।
શાકમાં મીઠું બને ત્યાં સુધી ઓછું ઉમેરવાનું. સિંગ ભજીયામાં મસાલા સાથે મીઠું પણ સ્પ્રિંકલ કરેલું હોય છે, જેથી સિંગ ભજીયા ખારા હોય છે. જો તમારા શાકમાં મીઠું વધારે પડી જશે ને તો શાક ખારું થઈ જશે, એટલે શાકમાં મીઠું ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું. બીજી બાબત છે કે ગ્રેવી સરસ તૈયાર થઈ જાય પછી આપણે સિંગ ભજીયા ઉમેરવાના છે, જેથી તમારું શાક પ્રોપર બને. ચાલો બનાવીએ શાક નંબર 2. તો કોઈ પણ લીલા શાકભાજીના ઉપયોગ વગર બનતું આ શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં 4 ટેબલસ્પૂન તેલ ઉમેરશું. તેલ ગરમ થતા 1/4 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરશું. ચપટી હિંગ ઉમેરશું અને બધું સરસ કકડી જાય એટલે એક દાળ મીઠા લીમડાના પાન ઉમેરી દેશું અને તરત જ એક મીડિયમ સાઇઝની બારીક સમારેલી ડુંગળી ઉમેરી દેશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એકદમ સારી રીતે સાતડી લેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. અહીંયા થોડી વાર પછી જુઓ કે આપણી ડુંગળી સરસ સંતળાવા માંડી છે. ડુંગળી સરસ સંતળાઈ જાય ને એટલે 2 મીડિયમ સાઇઝના ટમેટા બારીક ચોપ કરેલા છે એ પણ ઉમેરી દઈએ અને ટમેટા પણ ડુંગળી સાથે સરસ સાંતળી લઈએ. અહીંયા બંને સામગ્રી મિક્સ કરી દીધા પછી ઢાંકણ ઢાંકી દઈએ અને આજે શાક માટે 2 સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરવાની છે, તો એ કરી લઈએ. તો શાક માટે સ્પેશિયલ ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં 4 ચમચી ઘરનું જમાવેલું મોડું દહીં લીધેલું છે. દહીં સાથે થોડા મસાલા પણ કરી લઈએ. તો 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1/2 ચમચી હળદર, 1/2 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે આ રીતે મિક્સ કરી લેશું તો એકદમ મસ્ત આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો મસ્ત ગ્રેવી સાઈડ પર રાખી દેશું અને બીજા બાઉલમાં અહીંયા મેં 3 ચમચી ચણાનો લોટ લીધેલો છે. 3 ચમચી ચણાના લોટથી તમે 3 વ્યક્તિને સર્વ કરી શકો ને એટલું શાક તૈયાર થશે. તો ચણાના લોટ સાથે આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરશું અને ચણાનો લોટ અને પાણી બંને મિક્સ કરી અને એકદમ મસ્ત ગ્રેવી તૈયાર કરી લેશું. તો અહીંયા ચણાના લોટની ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. બંને ગ્રેવી તૈયાર થઈ ગઈ ને ત્યાં સુધીમાં આપણા ડુંગળી અને ટમેટા પણ સરસ સંતળાઈ ગયા છે, તો ચેક કરી લઈએ. તો તમે જુઓ કે ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો પહેલા આપણે જે દહીં મસાલાની ગ્રેવી તૈયાર કરેલી છે ને એ કડાઈમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને દહીંની ગ્રેવી એકદમ સારી રીતે સાંતળી લેશું. દહીં સાથે તમે મસાલા ઉમેરેલા છે ને એટલે દહીં બિલકુલ ફાટશે નહીં. ગેસની ફ્લેમ ધીમી રાખીને સતત આ રીતે ચલાવશો ને એટલે દહીં સરસ કૂક થઈ જશે અને તમારી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જશે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી જાય. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. બધું તેલ છૂટું પડી ગયું છે. હવે જે બાઉલમાં આપણે ગ્રેવી તૈયાર કરેલી ને એ બાઉલમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને બધું એક વખત સરસ મિક્સ કરી અને કડાઈમાં ઉમેરી દેશું જેથી આપણા મસાલા બિલકુલ વેસ્ટ ના જાય. એક વખત સરસ મિક્સ કરી દેશું. તો અહીંયા આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે ચણાના લોટની ગ્રેવી તૈયાર કરેલી છે ને એ કડાઈમાં ઉમેરી દેશું. તો એક વખત ચમચી ફેરવી લેશું જેથી ચણાનો લોટ તળિયે બેસી ગયો હોય ને તો પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ જાય. બસ તૈયાર કરેલી ચણાના લોટની ગ્રેવી પણ આપણે કડાઈમાં ઉમેરી દીધી. હવે એક ચમચો ફેરવ્યા વગર એમ જ ઢાંકણ ઢાંકી દેવાનું છે. જો તમે અત્યારે ચમચો ફેરવશો ને તો ચણાનો લોટ તળિયે બેસી જશે, પરિણામે શાક તમારું તળિયે ચોંટી જશે. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખી અને ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે અને આપણો ચણાનો લોટ એકદમ સરસ કૂક થઈ ગયો છે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ આ શાકમાં આપણે દહીં અને ટમેટા બંનેનો ઉપયોગ કરેલો છે. તો બધા સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી ખાંડ ઉમેરશું અને બસ થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી બધું મિક્સ કરી અને શાક તૈયાર છે. જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે.
ચાલો બનાવીએ શાક નંબર 3. શાક બનાવતા પહેલાં શાક માટે એક સ્પેશિયલ ગ્રેવી બનાવવાની છે. તો કાજુ ગાંઠિયાનું શાક છે એટલે કાજુ મેન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. અહીંયા 25 થી 30 નંગ કાજુ મેં સારી રીતે ધોઈ અને પાણીમાં પલાળી રાખેલા. કાજુ આપણે મિક્સર જારમાં લઈ લેશું. કાજુની સાથે જ મેં 2 ટમેટાં લીધા છે. તો ટમેટાં ટુકડા કરી અને મિક્સર જારમાં લઈ લેશું. સાથે એક ટુકડો આદુનો લેશું, જેને પણ આ રીતે રફલી સમારીને ઉમેરી દેશું. અને એક લીલું મરચું લીધું છે. બધું જ એકદમ સરસ પીસી લેશું. પાણી ઉમેરવાની જરૂર નથી, એમનેમ જ સરસ ગ્રેવી તૈયાર કરી લેશું. તો અહીંયા શાક માટેની પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે શાક બનાવશું. તો શાક બનાવવા માટે કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં થોડી રાઈ ઉમેરશું. અડધી ચમચી જીરું. રાઈ જીરું સરસ કકડી ગયા છે. 2 લવિંગ, એક ટુકડો તજ, સાથે થોડા મીઠા લીમડાના પાન સમારીને લીધેલા છે. એક સૂકું લાલ મરચું ઉમેરશું અને થોડી હિંગ ઉમેરશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. હવે જે આપણે ગ્રેવી તૈયાર કરીને રાખેલી છે એ કડાઈમાં ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું. અહીંયા બાઉલમાં થોડી ગ્રેવી ચોટેલી છે તો એમાં પાણી ઉમેરી અને એ પણ આપણે કડાઈમાં ઉમેરી દેશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લઈશું. ગ્રેવી જ્યારે કડાઈમાં ઉમેરો ને ત્યારે તરત જ ઢાંકણ ઢાંકી દેવું, જેથી ગ્રેવી બહાર ના ઉડે. હવે ગ્રેવી સાથે મસાલા કરી લઈશું. મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું પાવડર જાળવીને ઉમેરવાનું. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, કાજુ ગાંઠિયાનું શાક માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે. હોટલ કે રેસ્ટોરન્ટમાં જો તમે કાજુ ગાંઠિયાનું શાક મંગાવશો ને તો ખૂબ જ મોંઘી ડીશ આવે છે. પણ તમે ઘરે કાજુ ગાંઠિયાનું શાક બનાવશો ને તો સ્વાદમાં પણ એકદમ મસ્ત થશે અને ઘરના આપણા બજેટમાં તૈયાર થઈ જશે. અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધું છે. બધું સારી રીતે મિક્સ કરી દીધા પછી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર ગ્રેવી સાથે મિક્સ થઈ જાય. થોડી વાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ શાકમાં ગાંઠિયા ઉમેરવાના છે એટલે થોડી ગ્રેવી કરવી પડશે. તો અડધા ગ્લાસ જેટલું પાણી આપણે કડાઈમાં ઉમેરશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. કાજુ ગાંઠિયાના શાક બનાવવા માટે ગ્રેવી પાતળી કરવી જરૂરી છે. તમે જ્યારે ગાંઠિયા શાકમાં ઉમેરશો ને એટલે શાકમાં રહેલી ગ્રેવી બધી જ એબ્ઝોર્બ કરી લેશે. હવે થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી આપણી ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ જાય. થોડી વાર પછી ગ્રેવી ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા તીખા ગાંઠિયા લીધા છે. તીખા ગાંઠિયાની જગ્યાએ તમે ભાવનગરી ગાંઠિયા પણ આ શાકમાં ઉમેરી શકો છો. તો તીખા ગાંઠિયા ઉમેરી દેશું. તીખા ગાંઠિયાની રેસીપી હું ઓલરેડી તમારી સાથે શેર કરી ચૂકી છું. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને ગાંઠિયાની સાથે 8 થી 10 કાજુ પણ પલાળેલા મેં સાઈડમાં રાખેલા, જેના મેં આ રીતે 2 ભાગ કરી લીધા છે. તો પલાળેલા કાજુ પણ ગાંઠિયા સાથે ઉમેરી દેશું અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. અત્યારે આ શાક આપણે લસણ ડુંગળીના ઉપયોગ વગર બનાવેલું છે. ગાંઠિયા નાખી અને થોડી વાર ઢાંકણ ઢાંકી દીધેલું. તો અહીંયા તમે જોઈ શકો છો કે શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. એક વખત બધું સરસ મિક્સ કરી લેશું. હવે થોડો ગરમ મસાલો ઉમેરશું, સાથે થોડો લીંબુનો રસ પણ ઉમેરશું. 1 ચમચી ખાંડ. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે. તમને ખાટું મીઠું શાક પસંદ હોય તો જ ખાંડ ઉમેરજો, નહીતર ખાંડ નહીં ઉમેરવાની. થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીંયા ગાંઠિયા અને કાજુ ઉમેર્યા પછી મેં થોડી વાર ઢાંકણ ઢાંકી દીધેલું, જેથી ગાંઠિયામાં પણ ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર આવી જાય. તો તૈયાર છે પરફેક્ટ ગ્રેવી સાથે કાજુ ગાંઠિયાનું શાક. હવે બનાવીએ ચોથું શાક. નવું અને સ્વાદિષ્ટ શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. અત્યારે 1 મોટા ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. આ શાકમાં તેલનું પ્રમાણ વધારે હશે
તો શાક વધારે ટેસ્ટી લાગશે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું અને એની સાથે જ 8 થી 10 કળી લસણ અધકચરી ક્રશ કરીને લીધેલી છે એ ઉમેરી દેશું. રાઈ જીરું અને લસણ એકદમ સરસ કકડી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું અને એની સાથે 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરશું. અહીંયા વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારીને લીધેલી છે એ ઉમેરી દેશું અને ડુંગળી એકદમ સરસ સાંતળી લેશું. અત્યારે શાકમાં આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બપોરનું મેનુ તો લગભગ આપણે ફિક્સ જ હોય છે કે દાળ ભાત શાક રોટલી બનાવીએ, પણ સાંજનો એક જટિલ પ્રશ્ન છે કે રાત્રે શું જમવામાં બનાવવું. પણ જો તમે આ રીતે આવા શાક બનાવશો ને તો ફ્રેન્ડ્સ ઘરના બધા ખાઈને ખુશ થઈ જશે. એટલું સરસ આ શાક બને છે. હવે ડુંગળી સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું જેથી ડુંગળી ઝડપથી સોફ્ટ થઈ જાય. તો થોડી વાર પછી અહીંયા તમે જુઓ તો ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. ડુંગળીની સાથે 2 મીડિયમ સાઇઝના ટમેટા સમારીને લીધેલા છે એ પણ ઉમેરી દેશું. હવે મસાલા કરી લેશું. 1.5 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. આ ટાઈમે મસાલા ઉમેરવાથી મસાલા એકદમ સરસ સંતળાઈ જશે જેથી શાકનો એકદમ પ્રોપર ટેસ્ટ આવશે. અને શાક બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી કડાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ જાય. માત્ર 2 જ મિનિટમાં અહીંયા તમે જુઓ તો આપણે ડુંગળી ટમેટા એકદમ મસ્ત સંતળાઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આ ટાઈમે શાકમાં આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરશું. અત્યારે મેં મલાઈ સહિત જ દહીં જમાવેલું છે જેથી શાક એકદમ સરસ ક્રીમી તૈયાર થાય. દહીં ઉમેરી અને ઝડપથી મિક્સ કરી દેવાનું જેથી દહીં ફાટે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે દહીં ગ્રેવી સાથે મસ્ત મિક્સ થઈ ગયું છે અને તેલ છૂટું પડવા માંડ્યું છે. દહીં ઉમેરો એટલે ઝડપથી મિક્સ કરી દેવાનું છે. દહીં ઉમેરી પછી તમે મિક્સ કરવામાં થોડો પણ ટાઈમ લગાડશો ને તો દહીં તરત જ ફાટી જશે. હવે ગ્રેવી પ્રોપર તૈયાર થઈ જાય પછી જ પાણી ઉમેરવાનું છે. તો અત્યારે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે તો અડધા કપ જેટલું પાણી આપણે ઉમેરી દેશું. આપણે જે આગળ સામગ્રી ઉમેરવાની છે ને એના માટે ગ્રેવી પાતળી હોવી જરૂરી છે. 1 મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવી એકદમ ઝડપથી ઉકળી જાય. થોડી જ વારમાં અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ સરસ ઉકળી ગઈ છે. ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય ને પછી આપણે જે સામગ્રી ઉમેરવાની છે ને એ છે ખાટું મીઠું ચવાણું. ચવાણું તમે કોઈ પણ બ્રાન્ડનું લઈ શકો છો. આ ચવાણું ઉમેરવાથી શાક એટલું મસ્ત બનશે ને કે તમે ખાતા નહીં ધરાવ. ગ્રેવી પ્રોપર તૈયાર થયા પછી જ આપણે ચવાણું ઉમેરવાનું છે. ચવાણું ઉમેર્યા પછી આપણે શાકને વધારે વાર ગેસ પર નથી રાખવાનું. જો ગેસ પર વધારે શાકને તમે ચોળવશો ને તો ગ્રેવીમાં ઉમેરેલું આપણું ચવાણું છે ને એકદમ સોફ્ટ થઈ જશે જેથી આપણને શાકનો પ્રોપર સ્વાદ નહીં મળે. ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. બધું જ સરસ મિક્સ કરી દેશું અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. કોઈ પણ વેજીટેબલના ઉપયોગ વગર એકદમ મસ્ત અને ચટાકેદાર આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. તો તૈયાર છે. માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું નવું અને ચટપટું શાક. આ શાક બનાવવામાં અમુક બાબત ધ્યાનમાં રાખવાની છે. ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું છે અને ચવાણું ઉમેર્યા પછી શાકને ગેસ પર વધારે વાર નથી રાખવાનું. ગ્રેવીનું પ્રમાણ વધારે હશે ને તો જ તમારું શાક પ્રોપર થશે. શાકમાં ચવાણું ઉમેરશો ને એટલે ગ્રેવી તરત જ એબ્ઝોર્બ કરી લેશે. એટલે ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું. તો તૈયાર છે એકદમ ચટપટું અને નવા મસાલા સાથે બનતું ચવાણુંનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ પણ વેજીટેબલના ઉપયોગ વગર બનતું આ શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.